હેલો દોસ્તો, આજ ડિમ્પલ્સ ડિશીસમાં એવી ફરાળી સેન્ડવિચની રેસીપી હું તમારી સાથે શેર કરવા માટે આવી છું, જે માત્ર 2 થી 3 ચમચી જેટલા ઘી અથવા તેલમાં બની જશે અને સાથે 5 મિનિટ જેવા ઓછા સમયમાં કોઈપણ પ્રકારના ફરાળી લોટ વગર, બટેટા, મગફળી કે સાબુદાણાના ઉપયોગ વગર એકદમ હલકી ફુલકી સેન્ડવિચ જેને તમે વ્રતમાં અને હલકી ફુલકી ભૂખમાં પણ ખાઈ શકો. તો આવી ટેસ્ટી રેસીપી શરૂ કરીએ. તો જેમના માટે મિક્સર જાર લીધું છે, જેની અંદર હું અહીંયા વ્રતના ચોખા, જેને આપણે સાંબો પણ કહીએ છીએ, જે મેં 1 કપ જેટલો લીધો છે અને ગ્રામમાં જોઈએ તો 100 ગ્રામ જેટલો આ સાંબો છે. અને હવે આ સાંબાને મેં સાફ કરી અને મિક્સર જારમાં નાખેલો છે. બિલકુલ આમાં કોઈ કચરો ના હોય એ જોવા માટે સાફ કરવો જરૂરી છે. હવે આપણે આનો એકદમ ફાઇન પાવડર તૈયાર કરી લઈશું મિક્સર જારમાં. તો આ રીતે આપણે ચેક કરીએ તો આપણો પાવડર બરાબર રીતે દળાઈ ગયો છે. બિલકુલ એકદમ પાવડર તૈયાર થઈ ગયો છે. કોઈ પણ પ્રકારના સાંબાના દાણા પણ નથી. જો રહી જાય તો પણ ચિંતા ના કરતા, બિલકુલ ખબર નહીં પડે સેન્ડવિચમાં. હવે આગળની પ્રોસેસ કરવા માટે કડાઈમાં મેં 2 કપ જેટલું પાણી ગરમ થવા માટે ગેસ ઉપર રાખેલું છે. જે કપથી આપણે સાંબો લીધો છે એ જ કપથી ડબલ પાણી ગરમ થવા માટે રાખવાનું. અને હવે 1 ચમચી જેટલું દેશી ઘી અથવા દેશી બટર અથવા તો તમે અહીંયા જે ફ્લેવર વગરનું તેલ હોય, જે વ્રતમાં ખાઈ શકાય તે તેલનો ઉપયોગ પણ કરી શકો છો. સાથે અડધી નાની ચમચી જેટલું આખું જીરું. જો તમે વ્રતમાં આખું જીરું ના ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો. સાથે મેં 1 ચમચી જેટલું સેંધા નમક નાખ્યું છે, જેને આપણે વ્રતમાં ખાઈ શકાય તેવું નમક પણ કહી શકાય. જે અત્યારે મોડા વ્રત અથવા જયા પાર્વતી વ્રતમાં નમક વગરનું ફરાળ ખાતા હોય એ લોકો માટે સેંધા નમક બેસ્ટ રહેશે. અને સાથે અડધી નાની ચમચી જેટલો કાળા મરીનો પાવડર નાખું છું. સાથે આપણે અહીંયા તીખાસ માટે 2 મીડિયમ સાઇઝની મરચીને કટ કરીને લીધી છે, જેથી તીખાસ મેન્ટેન થઈ જાય. અને 1 ચમચી જેટલું આદું પણ મેં એકદમ નાનું કાપીને લીધું છે. તમે ખમણીને પણ લઈ શકો છો. પાણી બરાબર ઉકળી રહ્યું છે. હવે અહીંયા આપણે 1 લીંબુનો રસ નીચોવી લેશું, જેથી એકદમ ટેસ્ટી આપણી સેન્ડવિચ તૈયાર થાય. ગાઈઝ, એકવાર આ રીતે સેન્ડવિચ બનાવજો. એકદમ હલકી ફુલકી તો ખાવામાં રહેશે, પરંતુ એની ટાઈમ નાસ્તામાં પણ તમને એકદમ મજા આવશે એવી ક્રિસ્પી સેન્ડવિચ તૈયાર થશે. હવે ગેસની ફ્લેમ આપણે ધીમી કરી દઈશું. પાણી બરાબર રીતે આપણું ઉકળી ગયું છે. તો ગેસની ફ્લેમ ધીમી કરી 2 ચમચી જેટલું આપણે અહીંયા નારિયેળનો ભૂકો નાખીશું. તમારી પાસે લીલું નારિયેળ હોય તો એકદમ પાવડર કરી અને પછી લેવું, અથવા આ રીતે કોઈ પણ પ્રકારનું સૂકું નારિયેળનો પાવડર તૈયાર કરી 2 ચમચી જેટલો નાખવો. આ રીતે નારિયેળનો ભૂકો કરીને નાખવાથી આપણી સેન્ડવિચનો ફ્લેવર બહુ જ સરસ આવશે. આજની આપણી આ સેન્ડવિચ એકદમ ડિસન્ટ અને એકદમ ઝટપટ અને ઇઝી મેથડથી બની જાય એવી છે. હવે આપણે અહીંયા થોડો જે સાંબાનો લોટ તૈયાર કરીને નાખ્યો હતો એ નાખવાનો અને મિક્સ કરવાનો. કે રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી અવનવી ડિસન્ટ રેસીપી તમને ફ્રીમાં અને સાથે ઝડપથી મળતી રહે એ માટે સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન પણ દબાવજો. હવે આપણે ગેસની ફ્લેમ ટોટલી ધીમી જ રાખીશું, નહીં તો સાંબાનો લોટ અને નારિયેળનું છીણ તળિયે જરૂરથી બેસી જશે. આ રીતે હવે ધીમી ગેસની ફ્લેમ પર જ્યાં સુધી આપણો સાંબાનો લોટ બરાબર લોટ બંધાવા જેવું ના તૈયાર થાય ત્યાં સુધી મિક્સ કરતા જશું. જેમ જેમ એ મિક્સ થતું જશે તેમ કડાઈને પણ છોડવા લાગશે અને આપણો આ જે મતલબ કે સાંબો છે એનો લોટ એકદમ કૂક થતો જશે, પાકતો જશે, જેથી બિલકુલ કાચો ટેસ્ટ પણ નહીં આવે. હવે તમે જોઈ રહ્યા છો કે થોડી જ વારમાં આપણો સાંબાનો લોટ બધું જ પાણી શોષી લીધું છે અને લોટ હોય એવું જ બંધાઈ ગયું છે. કડાઈને છોડવા પણ લાગ્યું છે. તો હવે ગેસની ફ્લેમ આપણે ધીમી કરી દઈશું. ખાસ એક ટિપ્સ ધ્યાન રાખવાની કે જ્યારે આપણે આ સાંબાનો લોટ પાણીમાં નાખીએ ત્યારે ગેસની ફ્લેમ ધીમી રાખી થોડું નાખવાનું, નહીં તો ગાંઠા થઈ જશે.
અને આ રીતે આપણું બેઝ હવે એક પ્લેટમાં આપણે લઈ થોડીવાર હાથથી મસળીશું તો એકદમ સ્મૂધ એનું બેઝ તૈયાર થઈ જશે। આ રીતે મસળવાથી એકદમ સોફ્ટ અને સ્મૂધ આપણી સેન્ડવિચનું બેઝ તૈયાર થશે। તો શેકતી વખતે એને તૂટવાના ચાન્સ નહીં રહે, નહીં તો ક્રેક રહેશે તો તમે શેકી પણ નહીં શકો, એકદમ એ તૂટી જશે। જો આટલું એ મુલાયમ આપણું બેઝ થઈ ગયું છે તો હવે તમને મનગમતો શેપ આપી તમે વણી શકો છો। પરંતુ જે રીતે બ્રેડની થિકનેસ હોય છે બસ એટલી થિકનેસ રાખવી જરૂરી છે। તો વેલણની મદદથી અથવા હાથની મદદથી તમને જે રીતે અનુકૂળ આવે એ રીતે ચોરસ, લંબચોરસ તમારું બેઝ કેટલું છે એના ઉપર તમે વણી શકો છો। આ રીતે બસ આપણે આમાં મરચીને આદુને જે કાંઈ પણ ટુકડા નાખ્યા છે એ બહાર ના નીકળે માટે આ રીતે દબાવતા જશું। ખૂબ જ ફ્લેવરવાળી, ઝટપટ, એકદમ પાચનમાં હળવી અને નવી ફરાળની સેન્ડવિચ તમને જરૂરથી ખાવા મળશે ગાઈઝ। આ રીતે હવે આપણે વચ્ચેથી કટ લગાવી દઈશું જેથી એક સેન્ડવિચનો આપણે કટ આપી શકીએ। તમે આ રીતે ચોરસ ફોર્મમાં પણ શેકીને ખાઈ શકો છો, પરંતુ હું સેન્ડવિચ કટ આપું છું જેથી હર કોઈ વ્યક્તિને કંઈક ડિસન્ટ ખાવામાં અનુભવ થાય, ટેસ્ટ તો એક જ રહેશે। તો થઈ ગઈ ને આપણી સેન્ડવિચ તૈયાર, અને બિલકુલ જો એ પ્લેટમાં પણ નથી ચીપકતી કારણ કે આપણે બરાબર એને મસળ્યું હતું। ગાઈઝ આ 5 જ મિનિટમાં ઓછી મહેનતે અને એકદમ સરળ રીતે બની જતી નવી ફરાળી સેન્ડવિચની રેસીપી છે। તમને મારી આ નવું ક્રિએશન કેવું લાગ્યું મને ફીડબેક કોમેન્ટમાં આપવાનું બિલકુલ ના ભૂલતા। તો આ રીતે આપણે બધી જ જે સેન્ડવિચ છે તૈયાર કરી લીધી છે। ખાસ વાત તો એ છે કે આ મોડા વ્રતની અંદર પણ તમે ખાઈ શકો અને વ્રત વગર પણ તમને ચા સાથે ખૂબ જ ટેસ્ટી લાગશે તેવી આ સેન્ડવિચ બનશે। હવે ગેસ ફ્લેમ પર મેં 2 ચમચી જેટલું બટર ગરમ થવા માટે રાખ્યું છે। તમે બટરની જગ્યાએ ઘીનો ઉપયોગ પણ કરી શકો છો। તો હવે બટરને આપણે હલકું ગરમ કરવાનું છે અને હલકું ગરમ થઈ જાય પછી આપણે જે સેન્ડવિચના પીસ તૈયાર કર્યા છે એને આમાં શેકવાના છે। બટરમાં શેકશો તો ઉપરનું પણ બહુ જ ક્રિસ્પી તૈયાર થશે। બસ ઉપરનું લેયર્સ ક્રિસ્પી કરવા માટે મેં અહીંયા બટરનો ઉપયોગ કર્યો છે। તમે ઘીનો ઉપયોગ પણ કરી શકો છો, પરંતુ જો તેલમાં આ રીતે તમે શેકશો તો જેટલું ક્રિસ્પી ઉપરનું પડ હોવું જોઈએ એટલું ક્રિસ્પી નહીં થાય। તો હવે ગેસની મીડિયમ ફ્લેમ રાખી બંને સાઈડ ફેરવતા જશું અને બંને સાઈડ ગોલ્ડન કલર ઉપર આવે અને ઉપરની સપાટી ક્રિસ્પી થવા લાગે ત્યાં સુધી શેકીશું। આ રીતે આપણે બટરને બધી સાઈડ ફેરવતા જશું। 2 ચમચી બટરમાં બધી સેન્ડવિચ તમારી શેકાઈ જ જશે। મેં આ બધી જ સેન્ડવિચ શેકાઈ ગયા બાદની તમારી સાથે વિડીયોની ક્લિપ શેર કરેલી છે, તો તમે જોઈ શકો છો કે બટર પૂરું થતાં મારી આ છેલ્લી સેન્ડવિચ પણ શેકાઈ ગઈ છે। તો આ રીતે બધી સેન્ડવિચ શેકી અને તમે દહીં સાથે, કેચઅપ સાથે, ચા સાથે સર્વ કરી શકો છો। આનો અવાજ સાંભળો, છે ને ઉપરથી ક્રિસ્પી। તો આ નવી સેન્ડવિચની રેસીપી તમને ખરેખર પાચનમાં પણ હળવી છે તો ખૂબ જ ભાવશે અને ટેસ્ટ પણ ખૂબ જ સારો છે। તો બહુ જલ્દી મળીશું આવી જ એક ડિસન્ટ ડિશ સાથે। ત્યાં સુધી ખુશ રહો, હસતા રહો, ટેક કેર એન્ડ બાય બાય।